મિત્રો ગુજરાતની લોક સંસ્કૃતિના જે વિડીયોઝ આપણે મૂકી રહ્યા છીએ તેમાં આપણે પાછા વિશે ઘણા બધા ટોપિક છે સંસ્કૃતિમાં કવર કરી ચૂક્યા છીએ. હવે જે છે ગુજરાતના લોક સમુદાય જે છે મહત્વપૂર્ણ લોક સમુદાય તેની આપણે વાત કરવાના છીએ. આ જે ટોપિક છે એ ખાસ કરીને જે છે પ્રિલિમિનરી એક્ઝામ જીપીએસસી માટેની અને ગૌણ સેવાની જે એક્ઝામ છે તેની માટે ઉપયોગી થશે. ઓકે, તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરીએ. અમારી ચેનલ ઓનલી જીપીએસસી જીએસએસબીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌપ્રથમ આપણે ગુજરાતના જે મેર સમુદાય છે, બરોબર, ગુજરાતના મેર સમુદાયની આપણે વાત કરીએ તો આ જે મેર સમુદાય છે, મેર સમુદાય છે એ ઘણી છે ખડતલ કોમ છે અને એકદમ આમ શૂરવીર અને બહાદુર કોમ છે એ માનવામાં આવે છે. બરોબર, આ જે કોમમાં છે સ્ત્રીઓ અને પુરુષોમાં છે એ આમ કહી શકાય કે ઇક્વિલિટી જોવા મળે છે, ઇક્વિલિટી જોવા મળે છે. બરોબર, એટલે કે ભેદભાવ છે જોવા મળતો નથી. કેમ તો કે ભાઈ સ્ત્રીઓ છે એ પરંપરાગત રીતે ઘૂમટો તાણતી નથી. બરોબર, ઘણા સમુદાય છે કે જેમાં ઘૂમટો તાણવાનો રિવાજ છે, પરંતુ આ જે મેર કોમમાં જે સ્ત્રીઓ છે ઘૂમટો તાણતી નથી. મેર જે શબ્દ છે એ મહેર શબ્દમાંથી ઉતરી આવ્યો છે. મેર છે એ ફારસી ભાષાનો શબ્દ છે અને જે તેનો અર્થ છે એ મુખી અથવા આગેવાન એવો થાય છે. બરોબર, એટલે એવું કહી શકાય કે ભાઈ આ મેર કોમમાં છે પરંપરાગત રીતે લીડરશિપ ક્વોલિટી ઉતરી આવી છે. પોરબંદરથી જુનાગઢ અને જામનગર આસપાસના જે વિસ્તારો છે તેમાં મેરકોમ છે વસવાટ કરે છે. તેમનો જે મુખ્ય વ્યવસાય છે એ ખેતી છે. મૈત્રકોના કાળમાં જ્યારે સિંધમાં છે, બરોબર, સેંધવ નામની પ્રજા છે એ અસ્તિત્વ ધરાવતી હતી. આ સેંધવ નામની પ્રજા છે આજના જેઠવા જે સમુદાય છે તે સેંધવ તરીકે ઓળખાતા હતા પૂર્વે. બરોબર, આ જેઠવા સમુદાય છે તે સિંધુ નદીના કાંઠે વસતો હોવાથી તેઓ સેંધવ કહેવાના. જ્યારે જેઠવાઓ છે સિંધમાંથી ગુજરાત તરફ આવે છે ત્યારે મેર સમુદાય છે જેઠવાઓ સાથે આવ્યા હોવાનું માનવામાં આવે છે. જેઠવાઓ વિશે વાત કરીએ તો જયવલ પરમારનો એવો મત છે કે સિંધુ રાજ જે જયદૂત હતો તેના વંશજો છે તે સેંધવ અથવા તો જેઠવાઓ. બરોબર છે, આ સિંધુ રાજ જે જયદૂતના વંશજો છે તે સેંધવ અથવા જેઠવાઓ હતા. સિંધ પર જ્યારે આરબોએ આક્રમણ કર્યું ત્યારે કચ્છમાં અને પશ્ચિમ તટ ઉપર છે આ જે જેઠવાઓ છે તે વસ્યા અને ધુમલીમાં છે રાજધાની સ્થાપી હતી. ત્યારબાદ મુસ્લિમોએ છે ધુમલીમાં આક્રમણ કર્યું એટલે આ જે જેઠવાઓ છે રાણપુર તરફ વળ્યા અને ત્યારબાદ છે પોરબંદરમાં સ્થિર થયા. આવી રીતે આ જે જેઠવાઓ છે તેની સાથે છે આ મેર સમુદાય પણ આવ્યો હોવાનું માનવામાં આવે છે. બરોબર, આ જેઠવાઓએ છે સોના હલામણ નામની જે લોકકથા છે જે ઘણી પ્રચલિત છે, બરોબર, એ જેઠવાઓની દેન હોવાનું માનવામાં આવે છે. મેર લોકોનો એવો મત છે કે ભાઈ પંજાબ તરફથી જ્યારે તેઓ રાજપૂતાનામાં આવ્યા, બરોબર, ત્યારે પ્રતિહાર નામે ઓળખાણા અને ત્યારબાદ બરડા ડુંગર આસપાસ છે રાજપૂતાનામાંથી આવીને વસ્યા ત્યારે તેઓ છે મેર કહેવાના. અને સંશોધકો એવું માને છે કે જૂની ઈરાનિયન અથવા મેડિસ પ્રજા હતી એ જે છે આ જે મેર કોમ છે એ જૂની ઈરાનિયન અથવા મેડિસ પ્રજામાંથી છે ઉતરી આવી હોવાનું માનવામાં આવે છે. બરોબર, તો આવી રીતે જે અલગ અલગ લોકોના છે મેર કોમના જે ઉત્પત્તિ વિશે છે અલગ અલગ મત છે. પુરુષોના પહેરવેશ વિશે વાત કરીએ તો ઊનની ઊંચી ટોપી, પીંડીએ ચપોચપ ચોરણી, ઓછી ઘેરવાળા કેડિયા અને ખભે ખેસ અને કમરે ભેટ. બરોબર છે, આવી રીતની લાક્ષણિક જે પોશાક છે આ મેર સમુદાયનો પુરુષોમાં છે જોવા મળે છે. સ્ત્રીઓની વાત કરીએ તો કુંવારી કન્યાઓ હોય તો સફેદ રંગનો ઢાંસિયો, બરોબર, જીવીની જેમ છે કમરે બાંધે છે. બરોબર, કમરે છે સફેદ રંગનો ઢાંસિયો બાંધે. બરોબર, અને જે પરણેલી સ્ત્રીઓ છે તો એ ઘેરા રાતા રંગનો ઢાંસિયો છે એ બાંધે છે. હવે આ પરણેલી સ્ત્રીઓ છે જ્યારે પિયરમાં આવે ત્યારે પરણેલી હોવા છતાં પણ છે સફેદ રંગનો ઢાંસિયો છે એ બાંધે છે. એટલે આવી રીતે આ જે પહેરવેશ પરથી છે દીકરી છે કે વહુ છે એ સરળતાથી ઓળખી શકાય છે. આ છે એ મેર કોમની એક લાક્ષણિકતા છે. મારવાડની જે મેર કોમની સ્ત્રીઓ છે, બરોબર, તે ઘેરદાર ઘાઘરા પહેરે છે અને કાળા રંગનું ઓઢણું ઓઢે છે. જે ઘરેણાની વાત કરીએ તો સોના ચાંદીના બલોયાઓ એટલે કે જે લાંબા જે છે પોળા જે ચૂડલા છે, બરોબર, તે આ જે મેર સ્ત્રીઓ છે એ પહેરે છે. છૂંદણા ટાંકવાની પ્રથા પણ જોવા મળે છે. છૂંદણા ન ટકાવે એટલે કે છૂંદણાઓ છે સ્ત્રીઓ ના ટકાવે તો ભાઈ માથે ભાર રહે એવી માન્યતા છે. એટલે સ્ત્રીઓ છે લગભગ ફરજિયાતપણે છે જે છૂંદણા છે ટકાવે છે. પુરુષો સોનાની કાઠલી, બેડી, ત્રોડા, પારાવાળી માળા આ ટાઈપના છે ઘરેણાઓ પહેરે છે. મેરની જે ભાષા છે તેની ઉપર ડિંગળ, મારવાડી અને હિન્દી ભાષાની છે અસર જોવા મળે છે. ઉત્સવો અને રમતોની વાત કરીએ તો હોળી અને શીતળા સાતમ છે આ મેર લોકોનો મોટો તહેવાર છે. બળેવના દિવસે છે મેર જુવાનો છે દોડની સ્પર્ધા ગોઠવે. ગામનો જે ગોર હોય તેના હાથમાં હળ આકારનો લાકડાનો નાનો નમૂનો છે
પકડાવે છે, જેને હિરડી કહેવામાં આવે છે, બરોબર. આ જે હળ આકારનો જે નમૂનો હોય તેને હિરડી કહેવામાં આવે. અને એ જે ગોરના હાથમાંથી છે એ હિરડી ઝૂંટવી લેવા માટે છે યુવાનોમાં સ્પર્ધા થાય છે. તો આ ટાઈપના જે સ્પર્ધાઓ છે એ વાર તહેવારે છે આ મેર સમુદાય છે એ યુવાનો છે યોજતા હોય છે. શ્રાવણી અમાસે છે એ બિલેશ્વર મુકામે મહાશિવરાત્રિનો જે માધુપુરના મેળામાં છે મેરો ઉમટી પડે છે. એટલે કે આ બિલેશ્વર મુકામે જે છે મહાશિવરાત્રિ જે મેળો ભરાય છે તે મેરકોમ માટે છે મહત્વનો મેળો છે. હોળીના દિવસે મેરો છે એ સામસામા પથ્થરો ફેંકવાની રમત રમે છે અને ઘણીવાર છે આ રમત એટલી ઉગ્ર બની જાય છે કે આગેવાનોએ વચ્ચે પડીને શાંત પાડવી પડે છે. હોળી પ્રગટ થતાં પહેલાં ત્યાં ખાડો ગાળી એમાં છે કુંભ દાટે, ચણાથી જે કુંભ છે એ ચણાથી ભરેલો કુંભ છે એ દાટવામાં આવે છે અને જે ટુકડી છે એ આ કુંભ જે છે એ કાઢવા માટે સ્પર્ધા યોજે છે અને યુદ્ધ જેવું વાતાવરણ છે સર્જાય છે. તો આ ટાઈપની જે છે એ રમતો રમે છે. ઉપરાંત નાળિયેર અને સોપારીની રમત છે એ પણ મેર યુવાનો છે એ રમે છે. એટલે કે નાળિયેર છે તેમાં સોપારી દબવી અને છે અંદર ઉતારી દેવી, આ ટાઈપની રમત છે રમે છે. રીતિ રિવાજોની વાત કરીએ તો વરરાજા હાજર હોવા છતાં મેર લોકો છે એ ખાંડા સાથે છે ફેરા ફરે છે. પુત્ર પુત્રીનો ભેદ છે એ જોવા મળતો નથી. લગ્ન છે સમાન શાખમાં છે અથવા એક જ કુળમાં લગ્ન છે થતા નથી. લગ્નમાં કન્યાની અનુમતિ પણ છે લેવામાં આવે છે. લીરબાઈ અને માતા રામબાઈ, બરોબર, આ જે છે પ્રખ્યાત ચંદ વિભૂતિ છે મેર કોમમાં થઈ ગયા છે. આ કોમમાં તુકારો બોલાવવાનો વિશેષ રિવાજ છે. વડીલ હોય અથવા તો કોઈ મહેમાન આવ્યો હોય તો બાપુ તું આવ્યો મને સારું લાગ્યું આમ કહીને છે પ્રેમથી તુકારો બોલાવે છે. તુકારે કહેવાનો છે આ સમુદાયમાં છે રિવાજ છે, બરોબર. તો આ જે છે મેર સમુદાયની વિલક્ષણ લાક્ષણિકતાઓ થઈ ગઈ. ત્યારબાદ છે હવે આપણે સમયાંતરે છે અલગ અલગ જે સમુદાય છે તેના વિશે આપણે વાત કરીશું. ઓકે, તો આશા રાખો આ વિડીયો આપને પસંદ આવશે. થેન્ક યુ વેરી મચ.